नमस्कार विद्यार्थी मित्रों, ફરી વખત આપનું એસવી એજ્યુકેશન માર્કેટિંગ સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાય 1.2 નો પ્રથમ દાખલો શીખશું. બે લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 1.1 પૂર્ણ કર્યો હતો, બરાબર છે? તો સ્વાધ્યાય 1.2 ના જે પ્રથમ દાખલો છે એ રકમમાં છે. આપણે તો રકમમાં કેવું છે, નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. શેના સ્વરૂપે દર્શાવવાના છે? અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે. તો પ્રથમ તો આપણને ખ્યાલ હોવો પડે કે અવિભાજ્ય સંખ્યા કહેવાય કોને. આપણે નાના ધોરણથી શીખતા આવ્યા છીએ એ તમને પણ યાદ કરી લઈએ. અવિભાજ્ય સંખ્યા એટલે કઈ કઈ સંખ્યા? તો કે જે કોઈના ઘડિયાળમાં ન આવે, જેના ભાગ ન પડતા હોય તે 2, 3, 5, 7, 11, 13, બરાબર 17, 19 આવ્યા ચાલ્યા કરે છે. પણ આપણે મેક્સિમમ લગભગ 19 સુધીની જરૂર પડશે, અને વધારે લગભગ જરૂર પડશે નહીં, અને પડશે તો આપણે એનો ઉપયોગ જોઈશું. તો આજે અવિભાજ્ય સંખ્યાઓ છે એના અવયવ સ્વરૂપે આજે આપણે રકમ આપેલી છે. અલગ અલગ 4-5 દાખલા છે, એને આપણે ગુણાકાર સ્વરૂપે દર્શાવવાના છે. તો અવયવ વૃક્ષની મદદથી, કયા વૃક્ષની મદદથી? અવયવ વૃક્ષની એટલે શું જોઈએ આપણે. પ્રથમ દાખલો છે એનો ઉકેલ Yeah.
3 અને 13 લખી દેવાનું કે આ કઈ સંખ્યા તો કે ભાઈ 156 કઈ આવેલું મિલા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13 બરાબર 2 ગુણ્યા 2 એટલે 2 બધા એટલે 2 નો સ્ક્વેર ગુણ્યા 3 એટલે ગુણ્યા 13 આપો ફાઇનલ આન્સર આવી રીતે આપણે 3 દાખલાનું સોલ્યુશન આપવાનું છે આપણે આપીએ આપણે ખ્યાલ આવે 3825 જો લાસ્ટમાં કેટલા છે આપણે 8માં ધોરણમાં 7માં ધોરણમાં આવી ગયું સંખ્યાને કેટલા વડે ભાગી શકાય ડાયરેક્ટલી શોર્ટકટ કરી છે બે કે સંખ્યા હોય તો બે વડે ભાગી શકાય ખ્યાલ છે 3 વડે ભાગી શકાય કે નહીં ચેક કરવું હોય તો શું કરવાનું થાય જે સંખ્યા આપી હોય બધા રૂમ પર દેવાનો સરવાળો અહીંયા કરો આગળ તો કે 3 ને 8 11 ને 2 13 13 ને 5 17 18 સુધી તો 18 છે એ 3 ના વડે આવે 3 બરાબર છે તો 3 ના ઘડિયામાં આવે છે એટલે આ સંખ્યાને 3 વડે ભાગી શકાય અને બીજી તો કે 5 લાસ્ટમાં 5 દેખાય છે તો 5 વડે પણ ભાગી શકાય જે સંખ્યામાં છેલ્લે 0 કે 5 આવતા હોય સંખ્યાને 5 વડે પણ ભાગી શકાય યાદ રાખજો ખાસ આ બધી શોર્ટકટ ટ્રિક છે ડાયરેક્ટ કેવા લાસ્ટ સંખ્યાને 3 વડે પણ ભાગી શકાય અને 5 વડે પણ ભાગી શકાય આપણે 3 વડે ભાગી દઈએ બરાબર છે તો જોઈએ શું જવાબ આવે છે 3825 ડિવાઇડ બાય 3 3 ને 1 3 શૂન્ય ઉપર થી ઉદર્શે 8 3 2 6 2 વધ્યા ઉપર થી ઉદર્શે 2 3 7 21 1 વધ્યો ઉપર થી ઉદર્શે 5 3 5 15 શૂન્ય શૂન્ય એટલે આવ્યા 1275 એટલે લખી દેશે અહીંયા કે 3 માઇનસ દેવાના 1275 1275 તેરી 3825 થશે પાછા જોઈએ ચેક કરીએ કેટલા વડે ભાગી શકાય તો પેલા ચેક કરી લઈએ એક સંખ્યા તો છે એટલે બે વડે ભાગી નહીં શકાય સરવાળો કઈ જોઈએ 3 વડે ભાગી શકાય છે કે નહીં 2 ને 1 3 3 ને 7 10 10 ને 5 15 15 છે 3 ના ઘડિયામાં આવે 3 વડે પણ ભાગી શકાય અને લાસ્ટમાં 5 છે એટલે 5 વડે પણ ભાગી શકાય તો હું 3 વડે ભાગવાની ટ્રાય કરીશ તો હું જવાબ મળશે આપણને 1275 એને ભાગ્યા 3 3 જો 12 0 0 ઉપર થી ઉતરશે 7 લક્ષો કે 3 એકા 3 ને 3 2 6 એક બીજો 5 3 5 15 0 0 એટલે આ 425 425 નો ગુણાકાર 3 સાથે કરીએ તો આપણને મળશે 1275 425 છે પાસે જે પૂછ્યું બેકી સંખ્યા છે એટલે બે વડે તો ભાગી નહીં શકાય 3 વડે સરવાળો થાય છે તો 4 ને 2 6 6 ને 5 11 11 થી 3 ના ઘડિયામાં આવશે નહીં તો જોયું લાસ્ટમાં કેટલા છે 5 5 છે 5 હોય લાસ્ટમાં એટલે એનો અર્થ એમ થાય કે સંખ્યા 5 વડે ભાગી શકાય આપણે 5 વડે ભાગીએ 3 વડે ભાગી નથી તો કોના વડે ભાગશો આપણે 5 વડે તો 5 વડે ભાગો તો 5 8 40 પછી 2 ઉપર થી ઉતરશે 5 પછી પછી 25 અહીં કેટલા આવ્યા 85 85 50 425 મેં 5 લખી દીધા અને 85 85 થી પાછ આવશે 5 ના ઘડિયામાં તો આપણે આવડે 70 50 85 બરાબર 9 આવડતો હતો બાકીને ટ્રાય કરી લેવાનું બરાબર છે 10 માં આવી ગયા એટલે હવે ખ્યાલ જ હોય 9 આવડે તો ચેક કરી લેવાનું 5 1 5 વચ્ચે 3 5 નો 5 7 35 ડાયરેક્ટ આવડે તો ડાયરેક્ટ લખો ટાઈમ વેસ્ટ કરવાનો નથી બરાબર છે એક્ઝામ માં પાસે શું છે નહીં તો 70 50 85 70 મળે આપણને તો આપણે ખ્યાલ આવી ગઈ તો અવિભાજ્ય સંખ્યા 70 70 લઈ પડે કોઈ ના ઘડિયામાં આવે નહીં
બે વર્ષે ભાગી નહી શકાય, ત્રણ વડે ભાગી શકાય છે, તો બંનેનો સરવાળો ફક્ત કેટલો થાય છે 2, એટલે 1 અને 1 2, એટલે સરવાળો કરતા આવા બધા આંકડા 1 + 0 + 0 + 1 કેટલા મળશે 2, 2 થી 3 વડે ભાગી ન શકાય, 5 વડે ભાગો છો તો મેં તમને કીધું લાસ્ટમાં કેટલા આવતા હોય અહીંયા, એટલે 0 આવો પડે કે તો 5 આવો પડે, તો દિશા સંખ્યા કેટલા વડે ભાગી શકાય 5 વડે, એટલે આ સંખ્યાને 5 વડે પણ ભાગી શકાશે નહીં, તો નેક્સ્ટ અવિભાજ્ય સંખ્યા કઈ આવી, અવિભાજ્ય સંખ્યા વડે હંમેશા ભાગી શકાય, એના બે વડે છે એટલે બે ની સંખ્યા હોવી પડે, 3 વડે ભાગવું હોય તો બધા સરવાળો ઉપર 3 ના ઘડિયા હોવો પડે, થતો નથી, 5 હોવો હોય તો લાસ્ટમાં 0 હતો તો 5 હોવો પડે, એ પણ મળતું નથી, તો નેક્સ્ટ કઈ આવી હવે 7, 7 વડે ભાગી ચેક કરી લઈએ ભાગી શકાય છે કે કેમ છે, 1001 ભાગ્યા 7, 7 એક 7 અને 6 3 ઉપર થતો છે 0, 7 4 28 143 7 થી ચેક કરી લેવો 7 લાસ્ટમાં ભેગે તો 7 વડે ભાગી શકાય છે તો 7 2 14 0 0 થઈ જશે 3 વધશે શેષ 3 વધશે ભાગી શકાના નહીં તો 7 પછી નેક્સ્ટ કઈ આવે ત્યાંથી ટ્રાય કરવાની આવે 143 ને ડિવાઈડ કરવાની પહેલે તો ચેક કરવાનું નહીં એટલે ટાઈમ ઓછો પડે તો નેક્સ્ટ ટાઈમ આવું કે 143 ને આપણે અત્યારે ચેક કરી લઈએ ભાગી શકાય છે કે કેમ છે જે મને ભાગવા છે 11 1 11 વચ્ચે કેટલા 3 પરથી ઉત્તર છે 3 11 3 33 અગિયાર વડે ભાગી શકાના કેટલા વડે 13 અને બે માં મળશે 11 અને 13 13 એ એટલે ચેક કરી લીધું 13 તો આપણે કઈ સંખ્યા છે અવિભાજ્ય છે એટલે કોઈને ઘડિયા આવશે નહીં નડાઈ લખી દીધું 13 એક 13 આ એક વાગી ગયું છે તો આપણે મળી ગયું આપણો ફાઈનલ આન્સર એટલે આમ કઈ સંખ્યા આપણને મળી હતી તો કે 5005 અને કયા કયા આવ્યો મેળા પહેલો આવ્યો છે 5 બીજો છે 7 ત્રીજો છે 11 અને ચોથો મળશે આપણને 13 આમ બધી સંખ્યા સિંગલ છે એટલે આપણે સ્ક્વેર કોઈનો આવશે નહીં એટલે આ આપણો ફાઇનલ આન્સર લાસ્ટ દાખલા નંબર 5 પાંચમા નંબરના દાખલાની રકમ આપણને આપેલા છે 74,129 અને આમાં ડિવાઈડ કરવા છે તો 29 એટલે એવી સંખ્યા છે બે વડે ભાગી શકાશે નહીં અવિભાજ્યમાં ચેક કરતા હતા બે વડે ભાગી શકાશે નહીં સરવાળો 3 થતો હોય બધા અંકો 3 ના ઘડિયા સરવાળો આવતો હોય તો 3 વડે ભાગી શકે ચેક કરી લઈએ 7 અને 3 10 ને 11 11 ને 2 13 13 ને 9 22 22 થી 11 ને 13 ના ઘડિયા આવશે તો 3 ના ઘડિયા આવશે નહીં 3 6 18 3 7 21 3 8 24 થી થશે 22 આનો સરવાળો થાય છે જે 3 ના ઘડિયા આવતા નથી તો 3 પછી કઈ અવિભાજ્ય સંખ્યા છે 5 5 વડે ચેક કરીએ તો લાસ્ટમાં 5 વડે ભાગવા હોય તો 0 હોવો પડે અથવા તો 5 હોવો પડે છેલ્લી સંખ્યા જે 6 ને 9 છે એટલે 5 ને પણ ભાગી શકાશે નહીં પછી કેટલા એમાં 7 તો 7 વડે ભાગી જોઈએ ભાગી શકાય છે કે કેમ છે 7 વડે ટ્રાય કરીએ તો 79 ભાગ્યા 7 7 એક 7 0 ઉપર 4 થશે ભાગ 4 છે નહીં એટલે 0 ને કોઈ છે 2 વધારવા પડશે 7 6 42 0 0 ઉપર થશે 9 બરાબર છે 7 1 7 2 શેષ 2 વાળો છે પોઈન્ટ આવી પોઈન્ટ વાળો ચાલશે નહીં 7 વડે ભાગી શકાતા નથી તો નેક્સ્ટ 7 પછી હોય બંને સંખ્યા કઈ આવે છે કે ભાઈ 11 11 વડે ભાગવાનો ટ્રાય કરીએ આપણે 0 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
13 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 67 68 69 70 71 72 73 74 75 76 77 78 79 80 81 82 83 84 85 86 87 88 89 90 91 92 93 94 95 96 97 98 99 100 101 102 103 104 105 106 107 108 109 110 111 112 113 114 115 116 117 118 119 120 121 122 123 124 125 126 127 128 129 130 131 132 133 134 135 136 137 138 139 140 141 142 143 144 145 146 147 148 149 150 151 152 153 154 155 156 157 158 159 160 161 162 163 164 165 166 167 168 169 170 171 172 173 174 175 176 177 178 179 180 181 182 183 184 185 186 187 188 189 190 191 192 193 194 195 196 197 198 201 201 202
65 ને 9 74 કાયમ છે 9 ઉપર પડતર છે 2 13 6 78 13 6 78 13 7 91 13 7 91 છે ઉપર પડતર છે 9 13 એકા 13 નું 24 કીધે છે 13 એકા 13 કેટલા વચ્ચે 6 આગળ ચાલશે નહીં 13 વડે પણ ભાગી શકાતા નથી નેક્સ્ટ અવિભાજ્ય સંખ્યા કઈ લઈશું હવે 13 પછી ની આવશે 70 તો 70 લઈશું 70 વડે ભાગવાનું ટ્રાય કરીએ તો 74129 ભાગ્યા 70 70 એકા 70 નું 34 70 તરી 51 70 4 68 70 50 85 70 6 102 નું 70 50 85 વધી જાય છે 70 4 68 બરાબર છે 68 ને 6 74 68 ને 6 74 ઉપર પ્રદર્શન 2 70 એકા 70 નું 34 70 તરી 51 70 4 68 થઈ જાય 70 તરી 51 51 ને 62 થી બાદ કરીએ તો કેટલા વધશે અહીંયા વધશે 1 વધશે ઉપર પ્રદર્શન 9 70 70 119 નાને ડિવાઈડ કરી કેટલા વડે થઈ શક્યા 0 મળી ગઈ છે આપણને 70 વડે ભાગશો કે 437 જવાબ આવશે લાસ્ટ ઇન્ટરવલ 70 આયા તમારા અહીંયા મળશે 437 અને 70 વડે કે ભાગી શકાય આપણે પછી હવે મેં તમને કીધું એમ 437 ને 70 વડે ભાગી જોવાનું કેમ કે લાસ્ટ માં 70 વડે ભાગ્યા હતા એથી પાછળ રિવર્સ આવવાનું નહીં આગળ ચાલવાનું અવિભાજ્ય સંખ્યા ની અંદર તો 437 ને 70 વડે ભાગી શકાય છે કેમ લેવો 70 એટલે 70 નું 34 70 તરી 51 થઈ જશે 70 નું 34 34 ને 6 9 34 ને 9 43 ઉપર ઉપર છે 7 ભાગ ચાલશે નહીં ચાલે બરાબર છે એટલે 70 વડે ડિવાઈડ કરી શકાશે નહીં 70 એટલે 70 નું 34 70 50 નું 70 6 102 70 50 50 નું 100 શેષ નું 50 બરાબર છે એટલા માટે ભાગ ચાલશે નહીં તો શું નેક્સ્ટ કરશું હવે તો 70 પછી ની અવિભાજ્ય સંખ્યા કઈ છે ચેક કરી લેવો 70 પછી આવે છે 19 તો 19 વડે ભાગવાની ટ્રાય કરીએ 437 ભાગ્યા 19 19 એટલે 19 19 2 38 19 3 57 મળે છે હવે છે ને 19 2 38 38 ને 5 43 પ્રત્યુત્તર છે 7 19 2 38 19 3 57 અને ભાગ ચાલી ગયો કેટલા વડે 19 વડે ભાગી શકાય છે જવાબ આવે છે 23 અને લખશો આનો ભાગ કયા કયા 19 વડે ભાગ્યા જવાબ કેટલો આવશે આપણને 23 23 થી નેક્સ્ટ 19 પછી ની અવિભાજ્ય સંખ્યા છે આપણે 19 લીધું હતું નેક્સ્ટ કેટલા છે હવે 23 23 કોઈના ઘડિયામાં આવે નહીં રાતમાં તો કી દેવા 23 એકા 23 એક આવી ગયું છે એટલા માટે હવે આપણે ડાયરેક્ટ આપણો આન્સર મળી ગયો લખી દેવાનું છે આમ 0129 બરાબર 17 એને ગુણ્યા 19 એને ગુણ્યા 23 એટલે સીમા સંખ્યા છે તો કોઈનો સ્ક્વેર હોય નહીં તો આમ થઈ ગયો આપણો ફાઇનલ આન્સર તો આવી રીતે મિત્ર આપણે પાંચ દાખલાનું સોલ્યુશન આપ્યું અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવો આવી રીતે દર્શાવવાનું છે નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળનો દાખલો શીખીશું જો તમને મારો વિડીયો ગમ્યો હોય મિત્ર તો લાઈક કરો જો તમને ગમ્યો હોય તમારા જેવા જ વિદ્યાર્થી મિત્રો જેને જેથી આવડતા ટાઈપના દાખલા તો એની સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ SV એજ્યુકેશન બરાબર છે આવા જ નવા